નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું ગુજરાતી ઓડિયો બુક્સ પર. ગયા એપિસોડમાં સોનાના પાંજરામાં આપણે મળ્યા સરસ્વતીચંદ્રને, એક એવો યુવાન કે જેની પાસે દુનિયાની બધી દોલત હતી પણ મનમાં શાંતિ નહોતી. આપણે જોયું કે કેવી રીતે તે પોતાના જ ઘરમાં પોતાની અપરમાતા ઘુમાનલા વર્તનથી અને પિતાની અવગણનાથી ગુંગળાઈ રહ્યો હતો. એ બધું જ છોડી દેવા તૈયાર હતો, પણ એક બંધન હતું, એક નામ હતું જે એને રોકી રહ્યું હતું: કુમુદ સુંદરી. આજે ભાગ 2માં આપણે એ જ સવાલનો જવાબ શોધીશું. કોણ હતી આ કુમુદ સુંદરી અને કેવી રીતે આ બે યુવાન હૈયા, જે ક્યારેય એકબીજાને મળ્યા ન હતા, જેણે એકબીજાનો અવાજ સુદ્ધા સાંભળ્યો ન હતો, માત્ર કાગળ પર લખેલા અક્ષરોથી એકબીજાના પ્રેમમાં પડ્યા? આજની દુનિયામાં જ્યાં આપણે સોશિયલ મીડિયા પર કોઈને જોયા વિના માત્ર એમના વિચારોથી પ્રભાવિત થઈ જઈએ છીએ, એવું જ કંઈક 19મી સદીમાં આ બે પાત્રો સાથે બની રહ્યું હતું. તો ચાલો મુંબઈની એ ભવ્ય હવેલીમાંથી બહાર નીકળીને સફર કરીએ સુવર્ણપુરની. ભાગ 2: અક્ષરોમાં બંધાયેલો પ્રેમ. જ્યાં મુંબઈ વેપાર અને પૈસાનું કેન્દ્ર હતું, ત્યાં સુવર્ણપુર એક રજવાડું હતું, સંસ્કાર અને વિદ્યાનું કેન્દ્ર. અહીં રહેતા હતા અમાત્ય વિદ્યાચતુર. અમાત્ય એટલે મુખ્યમંત્રી. વિદ્યાચતુર સરસ્વતીચંદ્રના પિતા લક્ષ્મીનંદનના ગાઢ મિત્ર હતા, પણ બંનેના સ્વભાવમાં જમીન આસમાનનો ફરક હતો. લક્ષ્મીનંદન પૈસાના માણસ હતા, જ્યારે વિદ્યાચતુર વિદ્યાના. એમના માટે સત્ય, ધર્મ અને સંસ્કાર જ સૌથી મોટી સંપત્તિ હતા. આવા સંસ્કારી પિતાના ઘરે જન્મી હતી કુમુદ સુંદરી. કુમુદ એટલે માત્ર સુંદરતા નહીં. એ જમાનામાં જ્યારે સ્ત્રીઓ માટે શિક્ષણ જરૂરી નહોતું ગણાતું, ત્યારે વિદ્યાચતુરે પોતાની દીકરીને ભણાવી હતી. કુમુદ સંસ્કૃત સમજતી, ધર્મગ્રંથોનું જ્ઞાન ધરાવતી અને એનાથી પણ વધારે એની પાસે એક ઊંડી સમજ હતી. એ સંવેદનશીલ હતી. એના પિતાના આદર્શો એના લોહીમાં હતા. બે મિત્રોએ, લક્ષ્મીનંદન અને વિદ્યાચતુરે, વર્ષો પહેલાં જ નક્કી કરી લીધું હતું કે પોતાના સંતાનો સરસ્વતીચંદ્ર અને કુમુદના લગ્ન કરવા. તે જમાનાની રીત મુજબ બંનેએ આ સંબંધ સ્વીકારી લીધો. પણ પછી કંઈક એવું થયું જે તે જમાનામાં નહોતું થતું. સરસ્વતીચંદ્ર અને કુમુદ બંને ભણેલા હતા, બંને વિચારશીલ હતા, એટલે વડીલોની પરવાનગીથી બંને વચ્ચે પત્ર વ્યવહાર શરૂ થયો. કલ્પના કરો એ પહેલો પત્ર. સરસ્વતીચંદ્રે શું લખ્યું હશે અને કુમુદે શું વિચાર્યું હશે? શરૂઆતના પત્રો ખૂબ જ ઔપચારિક એટલે ફોર્મલ હતા. એકબીજાના પરિવારના ખબરઅંતર, ભણતરની વાતો. પણ ધીમે ધીમે એ પત્રો ખુલવા લાગ્યા. એ પત્રો માત્ર કાગળના ટુકડા ન રહ્યા, એ બે આત્માઓ વચ્ચેનો સેતુ બની ગયા. સરસ્વતીચંદ્ર, જે મુંબઈના સોનાના પાંજરામાં પોતાની અંદરની ગૂંગળામણ કોઈને કહી નહોતો શકતો, તેણે પહેલીવાર કોઈકની સામે પોતાનું દિલ ખોલ્યું. એણે કુમુદને પોતાના પત્રોમાં શું લખ્યું? એણે ધંધાની વાતો ન લખી, પૈસાની વાતો ન લખી. એણે લખ્યું એના આદર્શો વિશે. એણે લખ્યું કે એના મતે સાચું જીવન કેવું હોવું જોઈએ. એણે લખ્યું એના વાંચન વિશે, એના તત્વજ્ઞાન વિશે. એણે લખ્યું કે કેવી રીતે માણસ પૈસાથી નહીં પણ એના કર્મોથી મોટો બને છે. પોતાના ઘરના ઝેરી વાતાવરણની વાત કર્યા વગર જ એણે પોતાની એકલતા, પોતાની મૂંઝવણ આડકતરી રીતે કુમુદને જણાવી દીધી. અને પેલી બાજુ સુવર્ણપુરમાં કુમુદ. એણે જ્યારે આ પત્રો વાંચ્યા ત્યારે એ છક થઈ ગઈ. એ જમાનામાં એણે આવા પુરુષની કલ્પના પણ નહોતી કરી. એની આસપાસના પુરુષો કાં તો સત્તાની વાતો કરતા, કાં તો પૈસાની. અને આ એક એવો પુરુષ હતો જે આત્માની, ધર્મની અને આદર્શની વાત કરતો હતો. કુમુદે પણ એટલી જ ઊંડાથી જવાબો લખ્યા. એણે લખ્યું કે એના મતે પત્નીનો ધર્મ શું છે. એણે લખ્યું કે કેવી રીતે એક સ્ત્રી પોતાના પતિની ઢાલ બની શકે છે, એની પ્રેરણા બની શકે છે. એણે લખ્યું કે સંપત્તિ જરૂરી છે, પણ સંસ્કાર એનાથી વધુ જરૂરી છે. વાંચીને સરસ્વતીચંદ્રને લાગ્યું કે જાણે વર્ષોથી જે તાળું એના મન પર વાસેલું હતું તેની ચાવી મળી ગઈ. તેને લાગ્યું કે આ એક જ સ્ત્રી છે આ દુનિયામાં જે તેને સમજી શકે છે, જે તેની ભાવનાઓની કદર કરી શકે છે. બંને મળ્યા નહોતા, પણ પત્રમાં લખેલા એક એક શબ્દથી એમણે એકબીજાના મનનું ચિત્ર દોરી લીધું હતું.
અને એ ચિત્ર એટલું સુંદર હતું, એટલું પવિત્ર હતું કે બંને એ ચિત્રના પ્રેમમાં પડી ગયા. આજની ભાષામાં કહીએ તો આ એક સેપિયોસેક્સ્યુઅલ લવ સ્ટોરી હતી. તેઓ એકબીજાના ચહેરા પર નહીં, પણ એકબીજાની બુદ્ધિ પર, એકબીજાના આત્મા પર મોહી પડી ગયા. સરસ્વતીચંદ્ર માટે કુમુદ એના અંધકારભર્યા જીવનમાં આશાનું કિરણ બની ગઈ, અને કુમુદ માટે સરસ્વતીચંદ્ર એના સપનાનો રાજકુમાર બની ગયો, જે વિદ્વાન પણ હતો અને સંવેદનશીલ પણ. અને આ પણ જ આ મહાનવલકથાનો આધાર છે. આ જ પ્રેમ જે સરસ્વતીચંદ્રનું સૌથી મોટું બળ હોવું જોઈતું હતું, એ જ એની સૌથી મોટી નબળાઈ બની ગયું. કેવી રીતે? સરસ્વતીચંદ્રએ વિચાર્યું, કુમુદ એ દેવી જેવી પવિત્ર છે. એણે મારા જેવા આદર્શવાદી પુરુષની કલ્પના કરી છે. એણે એક સુખી સંસારનું સપનું જોયું છે. પછી એણે પોતાના ઘર તરફ જોયું, અને હું એને શું આપીશ? આ ઘર, આ પાંજરું, જ્યાં મારી સાવકીમાં ઘુમાન બેઠી છે, જે એને જીવવા નહીં દે? હું એને મારા પિતાની એ સંપત્તિનો ભાગીદાર બનાવીશ, જે સંપત્તિને હું પોતે નફરત કરું છું? શું કુમુદ જેવી પવિત્ર સ્ત્રી આ કાદવમાં રહેવાને લાયક છે? એના મનમાં એક નવો સંઘર્ષ શરૂ થયો. જેટલો એ કુમુદને વધારે પ્રેમ કરતો ગયો, તેટલું જ એ પોતાને એ પ્રેમ માટે અયોગ્ય માનવા લાગ્યો. એને લાગ્યું કે જો એ સાચો પ્રેમ કરતો હોય તો એણે કુમુદને આ દુઃખમાંથી બચાવવી જોઈએ. એને લાગ્યું કે કુમુદ એના કરતાં કોઈક સારા પુરુષને લાયક છે. એટલે જે કુમુદના પત્રો એના જીવવાનો સહારો હતા, એ જ પત્રો હવે એને ડંખવા લાગ્યા. કુમુદ એના પત્રોમાં જે ભવિષ્યના સુંદર સપનાઓનું વર્ણન કરતી, એ વાંચીને સરસ્વતીચંદ્રનું હૃદય ચીરાઈ જતું, કારણ કે એ જાણતો હતો કે એ સપના ક્યારેય સાચા નહીં પડે. એનું આદર્શવાદી મન એના પ્રેમના ઊંડાણ સાથે ભળ્યું અને એક વિચિત્ર નિર્ણય તરફ દોરાયું. એણે નક્કી કર્યું કે તે કુમુદ સાથે લગ્ન નહીં કરે. એણે વિચાર્યું, હું કુમુદને પ્રેમ કરું છું એટલે જ હું એનું જીવન બરબાદ નહીં કરી શકું. મારે એને મુક્ત કરવી પડશે. મારે આ સંબંધ તોડવો પડશે. મારે ભાગી જવું પડશે. તમે વિચાર કરી શકો છો, જે પ્રેમ એની તાકાત હતો, એ જ પ્રેમ એના પલાયનનું કારણ બનવા જઈ રહ્યું હતું. સરસ્વતીચંદ્રએ મન બનાવી લીધું હતું, તે બધું જ છોડી દેશે. પોતાનો પરિવાર, પોતાની સંપત્તિ અને પોતાની કુમુદને પણ. હવે સવાલ એ હતો કે કેવી રીતે? આ અંતિમ પગલું એ કેવી રીતે ભરશે? અને આ બે પત્રો, એ બે પત્રો જેમાં શું લખાશે, જે 4 લોકોનું જીવન હંમેશા માટે બદલી નાખવાના હતા? જાણવા માટે તમારે સાંભળવો પડશે સરસ્વતીચંદ્રનો 3જો ભાગ, અંતિમ પત્ર અને મહાન ત્યાગ. જો તમને અક્ષરોમાં બંધાયેલા પ્રેમની આ વાર્તા ગમી હોય, જો આ બે પાત્રોના મનની મૂંઝવણ તમે અનુભવી શક્યા હો, તો કૃપા કરીને આ વિડીયોને લાઈક જરૂર કરજો. તમે શું માનો છો? શું સરસ્વતીચંદ્રનો આ વિચાર યોગ્ય હતો? શું પ્રેમને બચાવવા માટે પ્રેમનો ત્યાગ કરવો એ સાચો રસ્તો છે? તમારા વિચારો અમને કમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. અને હા, જો તમે અમારી સાથે આ સફરમાં જોડાયેલા રહેવા માંગતા હો, તો અમારી ચેનલ ગુજરાતી ઓડિયો બુક્સને સબસ્ક્રાઇબ કરવાનું અને પેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ આવતા એપિસોડમાં. ત્યાં સુધી આવજો.